નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાલ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાનો મેગીનો ચટપટો નાસ્તો બનાવવાની રેસીપી। આ રેસીપી એકદમ ટેસ્ટી છે અને ફટાફટ બની જાય છે। તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ। તો ચટપટો નાસ્તો બનાવવા માટે મેં અહીં 10 રૂપિયાવાળી 2 મેગીના પેકેટ લીધા છે। પછી મેં લીધું છે 3/4 કપ મેદો, 2 મોટી સાઈઝની ચોપ કરેલી ડુંગળી, અડધો કપ ચોપ કરેલા લીલા ધાણા, 3 ચોપ કરેલા લીલા મરચાં, હાફ ટીસ્પૂન ચાટ મસાલો, હાફ ટીસ્પૂન મરિયાનો ભૂકો, હાફ ટીસ્પૂન લાલ દળેલું મરચું, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને નાસ્તાની ફ્રાય કરવા માટે તેલ। તો સૌથી પહેલા આપણે મેગીને એક બાઉલમાં કાઢી લઈશું। પછી મેગીને આપણે આ રીતે ક્રશ કરી લઈશું। એકદમ નાના નાના ટુકડા કરવાના છે। તો આપણે મેગીને સારી રીતે ક્રશ કરી લીધી છે। હવે તેમાં ચોપ કરેલી ડુંગળી નાખીશું, ચોપ કરેલા લીલા ધાણા નાખીશું, ચોપ કરેલા લીલા મરચાં નાખીશું, મરિયાનો ભૂકો નાખીશું, લાલ દળેલું મરચું નાખીશું, ચાટ મસાલો નાખીશું, સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખીશું, મેગીના પેકેટમાંથી નીકળેલા મેગી મસાલા નાખીશું, અને આ બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આપણે તેને સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે આપણે એક બીજો બાઉલ લઈશું, તેમાં મેદો નાખીશું, પછી તેમાં થોડુંક પાણી નાખીને આપણે તેનો પેસ્ટ બનાવવાનો છે। તેમાં લમ્પ્સ ન પડે તેનું ધ્યાન રાખવું। તો તેના માટે થોડું પાણી નાખીને મિક્સ કરીશું। તો આપણું પેસ્ટ એકદમ રેડી છે। આ રીતનું હોવું જોઈએ। હવે આપણે મેગીનું તૈયાર કરેલું મિક્સર લઈશું, તેમાં મેદાનું પેસ્ટ નાખીશું। મેદો તેમાં બાઇન્ડિંગનું કામ કરશે। ગરમ મસાલો નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આપણું મિક્સર એકદમ રેડી છે। હવે આપણે ફ્રાઈંગ પેન લઈશું, તેમાં 3 થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું। તેને સારી રીતે ફેલાવી દઈશું। હવે તેમાં મેગીનું મિક્સર નાખીશું, પછી તેને પ્રેસ કરીને સારી રીતે સેટ કરી લઈશું। તો આપણે તેને એકદમ સારી રીતે સેટ કરી લીધું છે। હવે આ પેનને આપણે ગેસ પર મૂકીશું। પછી તેના ઉપર ઢાંકણ ઢાંકી દઈશું। હવે તેને 3 થી 4 મિનિટ સુધી મીડિયમ ટુ લો ગેસ ફ્લેમ પર પકવીશું। 3 થી 4 મિનિટ પછી ઢાંકણ હટાવીશું। હવે તેને આપણે પલટી નાખવાનું છે। તો આ રીતે તેના ઉપર થાળી રાખીને પલટી નાખીશું। હવે પેનમાં ફરીથી થોડું તેલ નાખીશું। તેલને ફેલાવી દઈશું
અને નાસ્તાની બીજી સાઈડ તેમાં મૂકીશું. ફરીથી ઢાંકણ ઢાંકી દઈશું અને 3 થી 4 મિનિટ સુધી ફરી પકવીશું. તો 3 થી 4 મિનિટ થઈ ગઈ છે. હવે ઢાંકણ હટાવીએ. આપણો નાસ્તો તૈયાર છે. ગેસ ઓફ કરીને તેને નીચે ઉતારી લઈએ. હવે તેના આપણે ટુકડા કરવાના છે. તો તેમાંથી આપણે ટ્રાયેંગલ શેપ કટ કરીશું. તો તમે જોઈ શકો છો નાસ્તો એકદમ તૈયાર છે. તો આપણો સરસ મજાનો મેગીનો ટેસ્ટી નાસ્તો સર્વ કરવા માટે તૈયાર છે. આ નાસ્તાને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.